સૌરાય ટ્રેક્ટર વેચવાનું છે બલદેવભાઈને ફૂલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ટ્રેક્ટર છે સૌરાજ 735 FE અને ઓનર છે બલદેવભાઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2007ના મોડલનું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, ફૂલ સાચવેલું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી અને સ્થળ ઉપર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા બલદેવભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ જોવા મળશે ટ્રેક્ટરના. અને બાકી તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ટાયર અંદાજિત 75% જેવા ટાયર અને ટ્રેક્ટરની અંદર લાઇટ નવી નાખેલી છે. ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે ટ્રેક્ટર. કિંમતની વાત કરું તો 2,80,000 કિંમત રાખવામાં આવેલી છે. ટ્રેક્ટરની કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદ અને ગામ મોટી કિશોલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો બલદેવભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી એક મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો. વિડીયો નીચે બળદેવભાઈ નામ 63 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.